પ્રશ્ન 1 નીચે મુજબની નિશાની શું બતાવે છે? ઓપ્શન 1 ન્યૂટનની મનાઈ છે. ઓપ્શન 2 જમણી બાજુ વળવાની મનાઈ છે. ઓપ્શન 3 ડાબી બાજુથી ઓવરટેકિંગ મનાઈ છે. જવાબ છે ઓપ્શન 2 જમણી બાજુ વળવાની મનાઈ. પ્રશ્ન 2 નીચે મુજબની નિશાની શું બતાવે છે? ઓપ્શન A જમણી બાજુએ ઓવરટેક કરવાની મનાઈ છે. ઓપ્શન 2 ડાબી બાજુએ વળાંક લો. ઓપ્શન 3 ડાબી બાજુ વળવાની મનાઈ. જવાબ છે ઓપ્શન 3 ડાબી બાજુ વળવાની મનાઈ. પ્રશ્ન 3 નીચે મુજબની નિશાની શું બતાવે છે? ઓપ્શન 1 યુ ટર્ન લેવાની મનાઈ છે. ઓપ્શન 2 જમણી બાજુ વળવાની મનાઈ છે. ઓપ્શન 3 ડાબી બાજુથી ઓવરટેકિંગ મનાઈ છે. જવાબ છે ઓપ્શન 1 યુ ટર્ન લેવાની મનાઈ છે. પ્રશ્ન 4 નીચે મુજબની નિશાની શું બતાવે છે? હોર્ન વગાડવાની મનાઈ છે. ઓપ્શન 2 ફરજિયાત હોર્ન વગાડવું. ઓપ્શન 3 હોર્ન વગાડી શકાય. જવાબ છે ઓપ્શન 1 હોર્ન વગાડવાની મનાઈ છે. પ્રશ્ન 5 કયું ચિહ્ન પહોળાઈ મર્યાદા દર્શાવે છે? ઓપ્શન 1 ઓપ્શન 2 ઓપ્શન 3 જવાબ છે ઓપ્શન 2 પ્રશ્ન 6 નીચેની સંજ્ઞા શું બતાવે છે? ઓપ્શન 1 ગતિ મર્યાદા 2 કિમી કલાક. ઓપ્શન 2 2 મીટરથી વધુ પહોળાઈ ધરાવતા વાહનો માટે પ્રવેશની મનાઈ. ઓપ્શન 3 2 મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા વાહનો માટે પ્રવેશની મનાઈ. જવાબ છે ઓપ્શન 2 2 મીટરથી વધુ પહોળાઈ ધરાવતા વાહનો માટે પ્રવેશની મનાઈ. પ્રશ્ન 7 કયું ચિહ્ન ઊંચાઈ મર્યાદા દર્શાવે છે? ઓપ્શન 1 ઓપ્શન 2 ઓપ્શન 3 જવાબ છે ઓપ્શન 2 પ્રશ્ન 8 નીચેની સંજ્ઞા શું બતાવે છે? ઓપ્શન 1 3.5 મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા વાહનો માટે જ પ્રવેશ. ઓપ્શન 2 3.5 મીટરથી વધુ પહોળાઈ ધરાવતા વાહનો માટે પ્રવેશની મનાઈ. ઓપ્શન 3 3.5 મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા વાહનો માટે પ્રવેશની મનાઈ. જવાબ છે ઓપ્શન 3 3.5 મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા વાહનો માટે પ્રવેશની મનાઈ. પ્રશ્ન 9 નીચે મુજબની નિશાની શું બતાવે છે? ઓપ્શન 1 રસ્તો આપો. ઓપ્શન 2 હોસ્પિટલ છે. ઓપ્શન 3 આગળ ટ્રાફિક આઇલેન્ડ છે. જવાબ છે ઓપ્શન 1 રસ્તો આપો. પ્રશ્ન 10 કયું ચિહ્ન વજન મર્યાદા દર્શાવે છે? ઓપ્શન 1 ઓપ્શન 2 ઓપ્શન 3 જવાબ છે ઓપ્શન 1